હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું પ્રોટીન, ફાઈબર અને કેલ્શિયમથી ભરપૂર પંચરત્ન દાળ ઢોકળી. ફ્રેન્ડ્સ, આજ સુધી દાળ ઢોકળી અનેક વખત બનાવી હશે, પણ એક વખત મારી રીતે બનાવો. એક જ વાનગીમાં પેટ ભરાઈ જશે અને ઘરના બધા ખાતા નહીં થાકે. અહીંયા લુક જુઓ ફ્રેન્ડ્સ, જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલી મસ્ત આપણી દાળ ઢોકળી તૈયાર થયેલી છે. ચાલો બનાવીએ પંચરત્ન દાળ ઢોકળી. તો ફ્રેન્ડ્સ, હેલ્ધી દાળ બનાવવા માટે અહીંયા મેં 5 દાળનો ઉપયોગ કરેલો છે, જેમાં તુવેરની દાળ, મગની દાળ, ચણાની દાળ, મસૂરની દાળ અને અડદની દાળ લીધી છે. પાંચે દાળ મેં 2-2 ચમચી લીધેલી છે. તમે ઈચ્છો તો એકલી તુવેરની દાળ સાથે પણ આ દાળ ઢોકળી બનાવી શકો છો, પણ આજે આપણે હેલ્ધી દાળ ઢોકળી બનાવીએ છીએ તો 5 પ્રકારની દાળનો ઉપયોગ કરશું. તો બધી જ દાળ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને સરસથી ધોઈ લેશું. બધી દાળ ઉપર ખૂબ જ પ્રમાણમાં પાવડર લાગેલું હોવાથી આ દાળને આપણે 2 થી 3 પાણીથી ધોવી ખાસ જરૂરી છે. થોડું પાણી ઉમેરી અને હાથેથી ચોળીએ ને તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે પાણી ડોળું થવા માંડ્યું છે. તો આ ડોળું પાણી અલગ કરી લેશું અને વધારે 2 પાણીથી દાળ ધોઈ લેશું. અહીંયા દાળ ધોઈ અને સરસ ચોખ્ખી કરી લીધી છે. તો હવે ધોયેલી દાળ કુકરમાં ઉમેરી દેશું અને દાળ સાથે જ સ્વાદ પ્રમાણે એટલે કે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ઘી ઉમેરશું. દાળ બાફવા ટાઈમે તમે થોડું ઘી ઉમેરશો ને તો દાળ ઝડપથી બફાઈ તો જશે, સાથે સાથે સ્વાદિષ્ટ પણ થશે. અને એની સાથે જ 2 કપ પાણી ઉમેરી કુકરનું ઢાંકણ પેક કરી અને કુકરમાં 4 સીટી કરી લેશું. દાળ ઢોકળી શેંગદાણા વગર અધૂરી, તો અહીંયા મુઠ્ઠી જેટલા શેંગદાણા સરસ ધોઈ અને પાણીમાં પલાળી દેશું. દાળ બફાશે ને ત્યાં સુધીમાં આપણા શિંગદાણા પણ એકદમ સરસ પલળી જશે. સાઈડ પર રાખી દઈશું અને હવે ઢોકળીની તૈયારી કરશું. તો એના માટે 1 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ, અને અડધો કપ ચણાનો લોટ ઉમેરશું. ઘણા લોકો એકલા ઘઉંના લોટ સાથે આ ઢોકળી બનાવે છે, પણ થોડો ચણાનો લોટ ઉમેરશો ને તો ઢોકળી ફરસી તૈયાર થશે. તો મસાલામાં અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું, ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું, સાથે થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી અને 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. બધું જ લોટ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. બસ બધું મિક્સ કરી લીધા પછી થોડું થોડું પાણી ઉમેરતા આપણે લોટ બાંધી લેશું. અહીંયા થોડું થોડું પાણી લેતા જેવો આપણે થેપલાનો લોટ બાંધીએ ને એવો લોટ બાંધી લીધો છે. લોટ બાંધેલો છે ને એને થોડી વાર રેસ્ટ આપશું, જેથી બધા જ મસાલા લોટ સાથે એકદમ સરસ સેટ થઈ જાય. તો ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. અને આ બાજુ આપણી દાળ પણ સરસ બફાઈ ગઈ છે. જુઓ ફ્રેન્ડ્સ કે કેટલી સરસ દાળ બફાઈ ગઈ છે. હવે દાળ ક્રશ કરી લઈએ. અહીંયા ક્રશ કરી લીધા પછી તમે જુઓ કે કેટલી મસ્ત સ્મૂધ દાળ તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર થયેલી દાળ ગેસ પર લઈ લઈએ. હવે અહીંયા જુઓ કે આ દાળ વધારે ઘાટી છે, એટલે દાળને પાતળી કરવા માટે 2 કપ જેટલું પાણી ઉમેરશું. દાળમાં ઢોકળી પડશે ને એટલે દાળ વધારે ઘટ થશે, એટલે પહેલા જ આપણે દાળને આ રીતે પાતળી કરી લેવાની. હવે જે પલાળેલા શિંગદાણા છે ને એ પણ દાળ સાથે ઉમેરી દઈએ, જેથી ઉકળતી દાળમાં શિંગદાણા સરસથી બફાઈ જશે. હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરશું, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. હળદર અને મીઠું દાળ બાફવામાં ઉમેરેલા એટલે જાળવીને ઉમેરવાના. સાથે 1 ચમચી જેટલા લીલા મરચાના ટુકડા અને 1 ચમચી જેટલું આદુનું છીણ અને 1 ટમેટાના મીડિયમ સાઈઝના ટુકડા ઉમેરી લીધા છે. અને દાળ આપણી એકદમ સરસ ખાટી મીઠી તૈયાર થાય ને એ માટે 2 ચમચી જેટલો ગોળ પણ ઉમેરી દેશું. બધી જ સામગ્રી એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે ધીમા ગેસ પર આ દાળને ઉકળવા દેશું. દાળ ઉકળે ત્યાં સુધીમાં ઢોકળી બનાવી લઈએ. તો અહીંયા તમે જુઓ કે થોડી વારમાં આપણો લોટ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો મીડિયમ સાઈઝનો લુવો લઈ લેશું, બાકીનો લોટ સાઈડ પર રાખી દઈશું. તૈયાર કરેલા લોટમાંથી એક લુવો બનાવી અને કોરા લોટમાં આપણે ડીપ કરી લેશું અને પાતળી એવી રોટલી વણી લેશું. દાળ ઢોકળીની રોટલી છે ને આપણે બહુ જાડી નથી રાખવાની. જેટલી પાતળી રોટલી વણશો ને એટલી તમારી ઢોકળી ઝડપથી બફાશે. તો તમે જુઓ કે આટલી થિકનેસમાં મેં રોટલી વણેલી છે. બસ હવે કટ લગાવી લઈએ. તો આ વર્ષો જૂનું કટર મારી પાસે છે, તો એ કટરનો ઉપયોગ કરી અને આપણે ઢોકળી કટ કરી લેશું. તો આ રીતે અને ઢોકળીને ડાયમંડ શેપમાં કટ કરી લેશું. તમે તમારા મનપસંદ શેપમાં ઢોકળી કટ કરી શકો છો.
ઢોકળી લઈને બતાવું ને તો તમે જુઓ કે કેટલો મસ્ત શેપ સાથે આપણી ઢોકળી તૈયાર થઈ છે. આ રીતે આપણે બધા જ લોટમાંથી ઢોકળી તૈયાર કરી લઈએ. અને આટલી વારમાં આપણી દાળ પણ સરસ ઉકળવા માંડી. ધીમા ગેસ ઉપર દાળ ઉકળશે ને એટલે આ દાળ ઢોકળી એકદમ ટેસ્ટી તૈયાર થશે. દાળ આ રીતે સરસથી ઉકળવા માંડે ને એટલે આપણે તૈયાર કરેલી ઢોકળી એક એક કરી અને દાળ સાથે ઉમેરી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે. ઉકળતી દાળમાં તમે ઢોકળી ઉમેરશો ને તો તમારી ઢોકળી ઝડપથી બફાઈ જશે. તો મેં આ રીતે બધી જ ઢોકળી તૈયાર કરી લીધી છે અને એક એક કરી અને બધી ઢોકળી દાળમાં ઉમેરી દીધી છે. તમે જુઓ ફ્રેન્ડ્સ કે જેમ જેમ ઢોકળી બફાવા મળશે ને એમ દાળ સાથે ઉપર આવવા મળશે. આ જ નિશાની છે કે તમારી દાળ ઢોકળી પરફેક્ટ તૈયાર થયેલી છે. જુઓ તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે એક એક ઢોકળી આપણી ઉપર આવી ગઈ છે. વચ્ચે વચ્ચે દાળમાં આ રીતે ચમચો પણ ફેરવતું રહેવાનું જેથી ઢોકળી તળિયે બિલકુલ ચોટે નહીં. પણ હા, જાળવીને ચમચો ફેરવવાનો. બહુ ઝડપથી ચમચો નથી ફેરવવાનો, નહીતર તમારી ઢોકળી એકબીજા સાથે ચીપકી જશે. અહીંયા ઢોકળી દાળ સાથે મિક્સ કર્યા પછી દાળ ઉકળીને તો અત્યારે મને ઘટ લાગે છે તો અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ફ્રેન્ડ્સ, આ ટાઈમે ગરમ પાણી જ ઉમેરવાનું છે. ઠંડુ પાણી ઉમેરશો ને તો કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે અને ઢોકળી એકબીજા સાથે ચીપકી જશે. એટલે ગરમ પાણી ઉમેરી અને દાળની કન્સિસ્ટન્સી આપણે પરફેક્ટ કરી લેવાની. અને દાળને હજી થોડી વાર સારી રીતે ઉકળવા દેશું. મિનિમમ 12 થી 15 મિનિટ તમારે આ દાળને ઉકળવા દેવાની છે. તો અહીંયા તમે જુઓ કે દાળ અને ઢોકળી બંને સરસ મિક્સ થઈ અને એકદમ મસ્ત ઉકળી અને આપણી જેવી કન્સિસ્ટન્સીમાં જોઈએ છે ને એ જ કન્સિસ્ટન્સીમાં અત્યારે આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. અને એટલી મસ્ત સુગંધ આવી રહી છે કે તમે વાત ના પૂછો. અહીંયા તમે જુઓ એક એક ઢોકળી છૂટી તૈયાર થઈ છે. બિલકુલ એકબીજા સાથે ચીપકેલી નથી. આ રીતે આપણી દાળ ઢોકળી સરસ તૈયાર થઈ જાય ને એટલે દાળ ઢોકળી ઉપર એક સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો કુકર સાઈડ પર રાખશું અને વઘારી આમાં 3 થી 4 ચમચી તેલ ઉમેરશું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 15 થી 20 સૂકી મેથી દાણા ઉમેરશું. હવે થોડા ખડા મસાલા પણ ઉમેરી દઈએ. તો જેમાં 4 લવિંગ, 2 થી 3 ટુકડા તજના, 1 ચક્રફૂલ, થોડા મીઠા લીમડાના પાન, થોડા તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચા ઉમેરશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને વઘાર એકદમ સારી રીતે કકડાવી લેશું. વઘાર એકદમ મસ્ત તૈયાર થઈ જાય ને એટલે ચપટી જેટલી હિંગ ઉમેરશું અને 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરશું જેથી આપણો વઘારનો કલર એકદમ મસ્ત આવે. બસ તૈયાર થયેલો વઘાર કુકરમાં ઉમેરી અને ઢાંકી દેશું જેથી વઘારની મસ્ત ફ્લેવર દાળ ઢોકળી સાથે મિક્સ થઈ જાય. ઢાંકણ ખોલી લીધા પછી ફ્રેન્ડ્સ એકદમ મસ્ત સુગંધ આવે છે અને લુક તો તમે જુઓ, જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલી મસ્ત આપણી દાળ ઢોકળી તૈયાર થયેલી છે. બસ વઘારિયામાં પણ થોડી દાળ ઉમેરી અને એ પણ ફરી પાછી આપણે કુકરમાં ઉમેરી દેશું. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ ઢોકળી એકદમ મસ્ત તૈયાર થઈ છે. દાળને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા 3 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગેસ બંધ કરીને તમે લીંબુનો રસ ઉમેરશો ને તો એકદમ સરસ ખટાશ આવશે. પણ ઉકળતી દાળ સાથે લીંબુનો રસ ઉમેરશો ને તો સેજ કડવાશ આવી જશે. ફ્રેશ સમારેલા કોથમીરના પાન ઉમેરી બધું સરસ મિક્સ કરી લીધું. જોયું ને ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. બસ તૈયાર થયેલી દાળ ઢોકળી સર્વ કરીએ. દાળ ઢોકળી ઉપર ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.